નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની નજર સમક્ષ હું વિવેક સર વરિયા વિસ્ક્વેર સર આપ સર્વનું આપણી મનગમતી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન વિષય ચાલી રહ્યો છે ત્યારે પાઠ નંબર 9 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવન એનો લેક્ચર નંબર 6 આવ્યા છે. જો તમે નવા છો અને આપણી ચેનલમાં, તો તમારે ખાસ કરીને આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે અને આ તમામ વિડીયોને લાઈક અને શેર કરો. તમારા મિત્ર સર્કલને પણ જોઈન્ટ કરો અને આની પીડીએફ પણ તમને આપણી એપ્લિકેશન ઉપરથી મળી રહેશે. તો આવો લેક્ચર નંબર 6 પ્રકાશ પરાવર્તન અને વક્રીભવનમાં જઈએ. અહીંયા ક્રમ આપ્યો છે લેક્ચર 6માં 56 નંબરનો. એ એવું કહેવા માંગે છે કે 1 થી 55 સવાલ જે છે એ બધા સવાલ તમારા આગળના લેક્ચર નંબર 1 થી 5 જે છે એમાં આવી ગયા છે. નવનીતના તમામ પ્રશ્નોને આવરી લેતો આ વિજ્ઞાન છે. એક પ્રશ્નોને તમને નવનીતમાંથી ભણાવી રહ્યો છું. તો ચાલો આપણે આગળ વધીએ. 56 નંબરનો પ્રશ્ન. ગોલીય લેન્સ વડે રચાતા પ્રતિબિંબ મેળવવા માટે મુખ્ય કયા 3 કિરણોનો ઉપયોગ કરવામાં આવે છે? તો આપણે આવું લેન્સ વડે શીખવાનું છે. આવું તમે યાદ કરો, અરીસા માટે શીખેલા. તો પહેલું આવે કિરણ 1 મુખ્ય અક્ષને સમાંતર. તો તમે જોઈ શકો છો, કોઈ કિરણ મુખ્ય અક્ષ સમાંતર હોય તો એ વક્રીભવન પામી મુખ્ય કેન્દ્રમાંથી પસાર થાય, F2 માંથી પસાર થાય છે. એવી રીતે બહિર્ગો લેન્સ માટે આ ઘટના બને. એવી રીતે અંતર્ગો લેન્સમાં એ કિરણ વક્રીભવન પામે તો કેવી રીતે પસાર થાય? આભાસ થાય. શું થાય મિત્રો? આભાસ થાય. તમે જોઈ શકો છો તેવું શું થાય છે? વક્રીભવન પામે મુખ્ય કેન્દ્ર F1 માંથી પસાર થાય એવો શું થાય મિત્રો? આભાસ થાય. માત્રમાં આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ, મુખ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ. તો મુખ્ય કેન્દ્ર, તો બહિર્ગો લેન્સના મુખ્ય કેન્દ્ર F1 માંથી પસાર થતું કિરણ વક્રીભવન પામી સમાંતર મળે છે. કેવું દિશામાં આગળ વધે? સમાંતર. અને અંતર્ગો લેન્સ માટે એ કેવું પામે છે? સમાંતર દિશામાં નિર્ગમન પામે છે. એવું આપણને શું થાય છે? ભાસ થાય છે. ત્રીજો પોઈન્ટ, કિરણ 3 પ્રકાશ્ય કેન્દ્રમાંથી, યાદ કરો અરીસા માટે ધ્રુવી હતું. અહીંયા પ્રકાશ્ય કેન્દ્રમાંથી, તો પ્રકાશ્ય કેન્દ્ર O માંથી પસાર થતું હોય તો એ કિરણ એને માર્ગે પાછું ફરે છે. એટલે કે જો લખ્યું, પ્રકાશ્ય કેન્દ્રમાંથી પસાર થતું કિરણ વિચલન પામ્યા સિવાય લેન્સમાંથી નિર્ગમન પામે છે. ક્યાંથી નિર્ગમન પામે? લેન્સમાંથી. અને અંતર્ગો લેન્સ માટે એ કેવું થતું હોય છે? પણ મળતું હોય છે. વિદ્યાર્થી મિત્રો, એનસીઆરટી આધારિત ઘટાડેલા નવા અભ્યાસક્રમ મુજબ ધોરણ 10 વિજ્ઞાનના રસાયણ વિજ્ઞાન, જીવ વિજ્ઞાન અને ભૌતિક વિજ્ઞાનને આવરી લેતી હાથેથી લખેલી સરસ મજાની બુક, અને એમાં વિશિષ્ટ લખાણ શૈલી યાદ રાખજો, અને સાથે કરીને સરળ શબ્દોમાં રજૂઆત, દરેક પ્રશ્નોના મુદ્દાસર જવાબ અને શોર્ટકટ ચાવી સાથેનું આપણી આ બુકને તમારે જોતી છે તો તમારે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક ઓપન કરો અને એપ્લિકેશન ડાઉનલોડ થશે. પછી તમને આ બુક પણ તમને મેળવી શકશો. તો તમારા મિત્ર સર્કલને આની જાણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા આવે છે 6 કિરણો. તમને ખબર હોવા પડે. તો 57 નંબરનો પ્રશ્ન. બહિર્ગો લેન્સ સામે એ બી વસ્તુને મૂકવામાં આવે છે ત્યારની કિરણાકૃતિ પહેલી અનંત અંતરે. તો યાદ રાખો, અનંત અંતર માટે શું આવે? બોલો. વસ્તુનું સ્થાન અનંત અંતરે હોય તો પ્રતિબિંબ બોલો ક્યાં મળે? વસ્તુની વિરુદ્ધ બાજુ મુખ્ય કેન્દ્ર F2 પર. પ્રતિબિંબનો પ્રકાર વાસ્તવિક અને ઉલટું અને અત્યંત નાનું. અને આવું ઊંધું પૂછાય
તો વસ્તુની વિરુદ્ધ બાજુએ મુખ્ય કેન્દ્ર F1 પર, તો વસ્તુ પ્રતિબિંબ ક્યાં મળે? અનંત અંતરે. ઊંધું લખવાનું, રાઈટ. ચાલો, સેમ ટુ સેમ અહીંયા આપ્યું છે 2F થી થોડે દૂર, તો વસ્તુની વિરુદ્ધ બાજુ F2 અને 2F2 ની વચ્ચે વાસ્તવિક અને ઉલટું, વસ્તુ કરતા નાનું. ચાલો, 3 નંબરનું 2F1 પર, તો વસ્તુની વિરુદ્ધ બાજુ એ 2F2 પર, વાસ્તવિક અને ઉલટું, વસ્તુના પરિમાણ જેટલું. ચાલો, ચોથું F1 અને 2F1 ની વચ્ચે, તો વસ્તુની વિરુદ્ધ બાજુ એ 2F થી દૂર, 2F2 થી દૂર, વાસ્તવિક અને ઉલટું, વસ્તુથી મોટું. ચાલો, સેમ ટુ સેમ મુખ્ય કેન્દ્ર F1 પર આપણે આગળ વાત કરી. અનંત અંતરે, વાસ્તવિક અને ઉલટું, વસ્તુથી અત્યંત મોટું. ચાલો, F1 અને O ની વચ્ચે, તો લેન્સની વસ્તુ તરફની બાજુએ અને વસ્તુ તરફથી વધુ દૂર અંતરે, આભાસીના ચતું, વસ્તુથી મોટું. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વની સમક્ષ એક સરસ મજાની સ્લાઇડ ખુલી છે, જે છે ઓશિયન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન, જેમાં તમને ધોરણ 3 થી 12ની તમામ વસ્તુ સાથે સાથે બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથીથી માંડીને એકમ કસોટીથી માંડીને લાઈવ લેક્ચરથી માંડીને તમામ PDF મળી રહેશે. પ્રશ્નપત્ર પણ સોલ્યુશન મળી રહેશે. તો તમારે આને ઓશિયન કોચિંગ ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ પર જવાનું છે, એપ્લિકેશન ઉપર, અને એને સરસ મજા ડાઉનલોડ કરો, તમારા મિત્ર સર્કલને પણ જાણ કરો. લેન્સ માટેની સંજ્ઞા પ્રણાલી આગળ હતી ઈ જ છે, બહુ વાંચવાની જરૂર નથી. શું હતી આગળ? બધા અંતર ધ્રુવ P થી માપવાના. અહીંયા બોલવાનું બધા અંતર પ્રકાશ કેન્દ્ર O થી માપવાના. ત્યાં હું બોલતા આપાત કિરણની દિશામાં માપવામાં આવતા અંતરો ધન, આમાંય બોલવાનું આપાત કિરણની દિશામાં માપવામાં આવતા અંતરો ધન. ત્યાં હું બોલતા આપાત કિરણની વિરુદ્ધ દિશામાં માપવામાં આવતા અંતરો ઋણ, આમાં પણ હું બોલવાનું ઋણ. બીજું કંઈ નવું નથી, રાઈટ. ચાલો, સંજ્ઞા પ્રણાલી તો દરેક માટે આપણે જોઈ લેવાની છે. તો કઈ રીતે આવશે જો, સૌથી પહેલા બહિગો લેન્સ માટે તમે જોઈ શકો છો. ચાલો, સરસ મજાની સંજ્ઞા પ્રણાલી આપણે શીખવાની છે બહિગો લેન્સ માટે. ચાલો, તમને આપણે શીખવાડ્યું એવું જ છે, તમને આકૃતિ ખબર હોવી પડે. પ્રતિબિંબ લેન્સની આગળ મૂકો વસ્તુ, તો પ્રતિબિંબ નીચે મળે લેન્સની પાછળના ભાગમાં. ચાલો, આપાત કિરણ દિશા જમણી તરફ, વસ્તુ મૂકી ડાબી તરફ, એટલે માઇનસ આવે. પ્રતિબિંબ અંતર, તો આ જમણી તરફ, પ્રતિબિંબ પણ અહીંથી એટલું જમણી તરફ, એટલે પ્લસ આવે. ચાલો, કેન્દ્ર લંબાઈ આના માટે માઇનસ, કેન્દ્ર લંબાઈ પ્લસ F. ક્યારે ખબર પડી? પ્રતિબિંબ મળી એની લેવાની. તો એ કેટલા આવે? પ્લસ સ્મોલ f. વસ્તુ ઊંચાઈ, ઉપર તરફની ઊંચાઈ કેવી આવે? પ્લસ, અને નીચે તરફની ઊંચાઈ કેવી આવે? માઇનસ 27. રાઈટ. ચાલો, આવી રીતે આપણે કોની સાબિત કરવાની? અંતર્ગોળ લેન્સ માટેની. તમે જોઈ શકો છો કઈ કઈ છે બોલો. વસ્તુ અંદર u માઇનસ, પ્રતિબિંબ અંતર પણ આ બાજુ મળે છે -v, કેન્દ્ર લંબાઈ પણ -f, પ્રતિબિંબની ઊંચાઈ +h' અને વસ્તુની ઊંચાઈ +h. થેન્ક્સ ફોર વોચિંગ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે સરસ મજાનો લેક્ચર નંબર 6 પૂરો કરીએ છીએ. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.